હવે ઉઘાડ ઉઘાડ તું તારે. હરજી ઘોડો ઈ તો મારો ભાઈબંધ કેવાય અને તારો તો દિયર કેવાય. એનો વાંધો નહીં. ઉઘાડ ઉઘાડ. ઘોડું ઘૂંઘટ. અરે પણ ઈ તો જનાવર કેવાય. ઈ કઈ થોડું માણા છે. ઉઘાડ ઉઘાડ ઘૂંઘટ. હરજી ઘોડો તું કામ મારી પૈણાની પેલી રાત બગાડસ. ઉભો રે ને મૂંગો મૂંગો. આ હમણાં પ્રભાત નો કુકડો બોલશે, સમજો ને. રાતે ઘોડો અને પ્રભાતે કુકડો, નેડ્યા વગર નો રીએ. ઉઘાડ ઉઘાડ. હરજી આ તારો ઘોડો. એ ભાઈ હવે નેડમાં કહું છું. મારી પૈણાની પેલી રાત બગાડમાં. બાકી સમજુ ઓલું તને યાદ છે ને, આપણે ઓલા નદી કિનારે કેવી રાસ લીલા રહીમાં હતા. પછી મેં તને મીઠો મીઠો શેરડીનો સાઠો ખવડાવ્યો. કેવી મજા પડી હતી નહીં? બેશરમ. અરે પણ તને ખબર છે તે દિવસે તો હું આખી ને આખી પલળી ગઈ હતી. આજે તું આખી ને આખી મારા પ્રેમના વરસાદે પલળી જ જવાની છો. ઉઘાડ ઉઘાડ. હરજી ઘોડો. ભાઈ આ ઘોડાએ તો ઘર ગયેલું છે કહું છું. ઘડીક વાર મૂંગો રે ને. હરજી હું જાઉં છું મારી મા પાસે સુવા. ન જવાય કહું છું. આજે પૈણાની પેલી રાત છે. અરે કહું છું પૈણાની પેલી રાતે મા પાસે નો હુવાય કહું છું. અરે કહું છું જા કહું છું પાછી વળ. ઓહો ગઈ તે મને પરણી છે કે એની માને. કા ભાઈબંધ નડી લીધું ને. હે હવે તારી પરિણાની પેલી રાત જદી આવશે ને તેદી હું ના નડું ને તેદી હું હરજી નહીં. પણ કહું છું સાસુજી, આ તમારી છોડી ઘોડાથી બીએ છે. આમાં મારે પરિણાની પેલી રાત કેમ ઉજવવી? નાના કોઈ સિંહ થી બે, વાઘ થી બે, દીપડા થી બે, હરફ થી બે, કોક ઉંદર થી બે, પણ આ તો ઘોડાથી બીએ છે. તો તમે એક કામ કરો, તમે અંદર ઓરડામાં સુઈ જાઓ અને હું અહીંયા બહાર આંગણામાં સુઈ જઈશ. ના હો, ઈ વાત નો બને. આ તો બાપુનો ઘોડો, એને એમ કઈ રેઢો ન રખાય. આ તમે એક કામ કરો, હું આ તમે ઘોડામાં હુઓ ને તો અમે બે જણા ઘરમાં હુઈ. ઓહો જમાઈ, તમે તો માથાના ફટકાણા છો. ઈ તો જેવા ભાગ હોય ને એવા ભટકાય સાસુજી. બાકી જો નાનપણથી તમારી છોડીને ઘોડાની હેવાઈ કરી હોત ને તો આજ તમારે ઘોડામાં હુવાનો વખત નો આવત. લે હાલ હવે માલિકોર કઈ ઘોડો નથી, હું એકલો જ છું. હાલ કર દરવાડીના દરવાજા બંધ. લે ડર માં, હું હરજીડાની હાહુ છું. ઉગાડ ઉગાડ. તમે બે જ ઉગાડો ને. ના ના, તારા હાથે જ ઉગાડી નાખ ને. પાછો ઘોડો. નક્કી તારી માએ જ એને કઈક કર્યું લાગે છે. ભડક્યો તારી માને જોઈને મારો ઘોડો ભડક્યો. નક્કી આ મારી ચાકરી ખોળવશે. અરે ટાઢો પડ મારા અન્નદાતા. આ તો મારા સાસુજી છે. એટલે ટાઢો પડ્યા. હા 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 હા, લ્યો આવ ને સાસુજી. ટાઢો પડી ગયો. લે હું તને હાલેડું ગાઉં. કુકડો બોલ્યો, વાણું આવી ગયું. કોણ છે? જે હોય એ થોડી વાર ત્યાં છો બીજા છો. તમારા દર્શન માટે આવ્યો છું દાડલ દે. પાણીમાંથી બહાર આવો જલપરી. પાછો વળી જા રાવણ. રામ નામની કંઠી બાંધી કાળો કેર કરવા આવ્યો. મોડું ફેરવી લેજે રાજા. મારા અંગ માથે અડધા જ વસ્ત્રો છે. એટલે તો વાવમાં આવ્યો છું. કહો તો નાવા પડું. ગળે બત ભરીને સત્સંગ કરીએ, સંગ કરીએ. રાવત રણસિંહ, તારું કાળું મોઢું લઈને વાવની બહાર આવ.
ધર્મનો અંચળો ઓઢી અધર્મમાં ચરવા બેઠો. હટ નુકરા, સતીનો છેડો તણવા આવ્યો. જેણે હાથ ચાલી હરિનો માર્ગ બતાવ્યો એને જ માથે વિશ્વાસઘાત. વાવ કુવામાં નાતી સ્ત્રીને જોઈને મોટા મુનિવરના મન ડગે, ત્યારે હું તો રાજા ધરતીનો ધણી. તારે પગલે આ ધરતી અપડાય છે રાવત. તારા પડછાયાથી પૃથ્વી લોહીના આંસુડા પાડે છે. હઠ નુગરા, આ શું કર્યું? હંસ જાણીને અમે તો તને માન સરોવરની કિનારે ઉતારો દીધો હતો. કોટવાળ, સાપના રાફડે આપને સદ્ધર્મના સ્વાતિનો મેહ વસાવ્યો. અરે રાવત, માની મરજાદ માથે પગ મેલી મારા ઉઘાડા અંગ માથે તારી વાસનાના તીર તાક્યા. અરે એટલા માટે તો દાડલ મેં કંઠી બંધાવી હતી, કપાળે ભભૂતનું તિલક કર્યું હતું, તમારા શુદ્રના ઘરનો પ્રસાદ ખાધો હતો, તમારે આંગણે ભિખારી થઈને આવ્યો હતો. યાદ રાખજે દાડલ, તને એક દિવસ મારી બનાવીને જ રહીશ. લે. દાડલ દે, મને માફ કરજો. સાધુ અને શૈતાનને ઓળખવામાં મેં ભૂલ કરી છે. સ્વામી, લ્યો આરતી. આરતી. બાપુ, આપ તો ઢેલડી નગરના ધણી છો, હું આપનો ચાકર. મેં આપનું અન્ન ખાધું છે, છતાંય નાને મોઢે મોટી વાત કરું છું. બાપુ, આ તો આરતીની જ્યોત, એને માથું નમાવી એના આશીર્વાદ લેવાય. એને આમ ઠોકરે મારશો તો આ રાજ ને રાજગાદી બેય બળીને ભસ્મ થઈ જશે. તું 3% માણસ મને ઉપદેશ આપે છે. ભલે માર્યો બાપુ, તમારું અન્ન ખાધેલા મોઢા માથે ફૂલોનો વરસાદ ન હોય, એની ઉપર તો તમાચાના માર જ શોભે. માં, હવે મને રજા દો. આ રાજમાં હવે રેવાય એવું નથી. એ જગ્યાએ આરતીના અપમાન થતા હોય, એ મહેલ હોય તોય મથાણ થઈ જાય ને પછી એમાં નાચે કાળના પેટાળમાંથી પેદા થયેલા કારમાં કંકાલો. એ વિનાશ ભેગું મારે નથી બળવું. માં, મને રજા દો. આવો દાડલ દે, આ બેડલું આજે ખેમડાના ઝૂંપડે નહીં, રાવત રણસીના રાજગઢમાં ઉતારો. આવો દાડલ દે, તમને રાજગઢનો માર્ગ બતાવું. મેં તો એક જ માર્ગ જોયો છે રાવણ, અલગ ધણીના ઘરનો. એ સિવાય બીજા માર્ગે મારા પગલા ન હોય. દાડલ, હવે તો હું જ તારો ધણી. રાવણ, મારો માર્ગ મેલીને જતો રહે. તને શ્રાપ આપું તો મારું સાધુ પણ લાજે. જતો રે રાવણ, નહીં તો મારે આ ભેખની ભગવી ચાદર ઉતારી ભવાનીનું રૂપ ધારણ કરવું પડશે. ને ભવાની એટલે તો લોહીના ખપ્પર ભરનારી. ભીખ બતાવે છે. સતીનું પાલો પકડ્યો. જાદુગરણી, બંધ કરતા જાદુના ખેલ. સમેટી લે તારી માયાજાળ, સમેટી લે. સતીમાં, જોજો શ્રાપ ના આપતા. મારા સેતાના સ્વાગની ભીખ માંગુ છું. રાજાના અવગુણ હૃદયનો દરજો સમૃદ્ધ સંત, તમારા પગમાં પાલો પાથરું છું. માં, સંતો અને ભક્તો એટલે તો આશીર્વાદની પુનિત ગંગા. સાધુ અને સંતોના હૃદયમાંથી તો અમૃતની સરવાણી વહેતી હોય. માં, તમારી પાસે હું માફી માંગી આશીર્વાદના અમૃતની ભીખ માંગુ છું. માં, ભીખ માંગુ છું. માં, તમારી આંખમાંથી અગન નહીં, અમૃતની વાદળી વરસાવ. માં, અમૃતની વાદળી. રાવત રણસિંહ, આજ તારા લોહી સતીના પગ ધોવ તોય તને ગતગંગામાં લેવાની મેં કરેલી ભૂલનો પસ્તાવો પૂરો ન થાય. શું કરું? ધર્મની દુહાઈ તારા શરીરના તલવારની વચ્ચે આણ બનીને ઊભી છે, અને જો લોહીથી આ ધરતી ભીંજાય તો અમારો સદધર્મ લાજે, અમારા ગુરુજીને ગાળ બેસે. બેટા દાડો, બેડાનો ભાર હળવો કરો, ઘેરે હાલો. આઈ માં,
હવે અહીંથી એકઈ ડગલું ન ભર. નુગરાએ મારો છેડો છાલ્યો છે, બેડલાના નીર અભરાયા છે. કોટવાળ, સમાધિ ખોદાઓ. જે ધરતીની ખોળે જન્મ લીધો એ ધરતીની ખોળે સમાવાનો સમય આવી ગયો છે. સંતોને તેડાવો. દાડલ દે, અમને એકલા મૂકીને અલખના દરબારમાં જશું? તમારા સત્સંગ અને સથવારા વિના અમે કોના આધારે આયખું પૂરું કરીશું? કોટવાળ, સતી, તમારી વિદાય પછી ખીમડાને આ ધરતી ખાવા થશે. મારી તો તમે જ ભક્તિ છો, તમે જ મુક્તિ છો. આજ્ઞા આપો સતી, અલખને આંગણે સાથે સીધાવીએ. જેસલ તોરલની જેમ ભક્તિને માંડવે સાથે પોખાઈએ. સતી તોરલ અને જેસલ પીરનું ભજન યાદ કરો દાડલ દે. લીધા લગન ને કીધા છાંટણા, બાંધી છે વિવાહની હોડ. કન્યાએ કેસરિયા વાઘા પહેર્યા, મીંઢોળ બાંધ્યા છે કઈ જેસલ ને હાથ. ભલે કોટવાળ, સ્વર્ગને સીમાડે ભેળા જઈશું. ભક્તો, સંતો અને ગત ગંગાને તેડાવો. નુગરાએ મારો છેડો છાલ્યો છે, બેડલાના નીર અભરાયા છે. નુગરાએ મારો છેડો છાલ્યો છે, બેડલાના નીર અભરાયા છે. તારા પગલે આ ધરતી અભડાય છે રાવત. તારો પડછાયો પડવાથી આ પૃથ્વી લોહીના આંસુડા પાડે છે. તારા પગલે આ ધરતી અભડાય છે રાવત. તારો પડછાયો પડવાથી આ પૃથ્વી લોહીના આંસુડા પાડે છે. નાનજી, તે મને ભાન ભૂલાવ્યો. પાપના પંથે તે મને પગલા બંડાવ્યા. મારા અંતરમાં વાત નાની હોળી તે સળગાવી છે. મને માફ કરો. અન્યાયની અંધકારમાં તે મને પગલા મંડાવ્યા છે. તારા જેવાની સંગે મેં સતી નારીનો પાલો પકડવાનું પાપ કર્યું. માફ કરો અંદાતા, માફ કરો. અરે, તારા જેવા હજુરિયાઓના પાપે તો કઈક રાજાઓને રાજવીનું સત્યાનાશ વળી. સૈનિકો, જાઓ, લઈ જાઓ આ કામખાને અને પૂરીનો કા કોટડીમાં. એવી કારમી સજા કરજો કે આખી જિંદગી નિભાયા કરે. નગરના ગાદી વારસને માથે હાથ મૂકી આશીર્વાદ દેતા જાઓ. સતીમા, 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 મારા અપરાધ માફ કરો. સતીમા, મારા અપરાધ માફ કરો. મારી આંખે વાસનાને વિકારના પડદા પડ્યા હતા. મારા ભીતરમાં વાસનાના કાળા નાગ ફૂફાડા મારતા હતા. હું તમારા સંત સ્વરૂપને ન ઓળખી શક્યો. માં, રાજા મટી
તમારી પાસે ભક્તિની ભીખ માંગુ છું માં. આ ભાગ્યાને ઉદ્ધારનો ઉપદેશ આપો માં, ઉદ્ધારનો ઉપદેશ આપો. રાવત રણસિંહ, એક મને અલખની આરાધના કરજો, પરત સ્ત્રીમાં જનેતાનું સ્વરૂપ જોજો, સિંહાસનના અભિમાનમાંથી જાગી સાધુ સંતોની સેવા કરજો. કોટવાળ, જતા જતા મારો ઉદ્ધાર કરતા જાઓ. ભવસાગરમાં ડૂબતી મારી બેડલીના સુકાની થઈ પાર તરતા જાઓ. કોટવાળ, મારો ઉદ્ધાર કરતા જાઓ. ઉદ્ધાર અલખ ધણી કરશે જ. પસ્તાવાના પુનિત ઝરણામાં તમારા પાપ ધોવાઈ ગયા છે રાવત. પણ મારી એક વિનંતી માનશે. આ ગત ગંગાની હાજરીમાં અમારી સમાધિમાં સાચ ફરમાનની સૌથી પહેલી માટી તમારા હાથે નાખજો. કોટવાળ, હા રાવત, જેથી આ પૃથ્વીને પાટલે જ્યાં સુધી સંતો રહેશે, સંત વાણીની ગંગા વહેતી રહેશે, ત્યાં સુધી ખીમડીયો કોટવાળ, સતી દાડલ દે અને રાવત રણસિંહનું નામ સાથે બોલાય. ગત ગંગા દેજો ફરમાન. સાંભળ્યું ને ભાઈઓ, વાતની બીના તો આમ હતી. સતી શ્રાપ ન આપે અને શંખડી ના લાગે નહીં. આ તો કુદરતી આફત છે. લોકોના પુરુષાર્થ અને સરકારની મદદથી મોરબી કાલ બેઠું થઈ જશે. આ એ જ ખેમડિયા કોટવાડ ને દાડલ દેની સમાધિ છે. મોરબી જરૂર કાલ બેઠું થઈ જશે, દૂર થઈ જશે.